हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं काठियावाड़ना खूब ज फेमस एवा लसणिया ममरानी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो विडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं न भूलता। लसणिया सेव ममरा बनाववा माटे मैं ही 250 ग्राम जेटला ममरा लीधा छे। आ ममरा छे तमने करियाणावाळानी दुकाने एकदम इजीली मळी जशे। हवे आपणे आ ममराने ड्राय रोस्ट करवाना छे तो एक पेन लेशुं, गैसनी फ्लेम मीडियम राखीशुं અને આને આપણે 7 થી 8 મિનિટ માટે રોસ્ટ કરી લેશું। તમે આની જગ્યાએ તડકે રાખો તો પણ એ જે થોડો ઘણો ભેજ હોય એ ઉડી જાય, પણ આપણે અહીં ઇન્સ્ટન્ટ ફટાફટ બનાવવા છે એટલે આપણે ગેસ પર જ આવી રીતે ડ્રાય રોસ્ટ કરી લેશું। આમ કરવાથી આપણે અહીં વઘારવાના નથી, છતાં પણ આપણા મમરા છે એકદમ ક્રિસ્પી બનશે। અને જ્યારે ડ્રાય રોસ્ટ કરો ત્યારે તેલનો ઉપયોગ બિલકુલ ન કરવો। તો તમે જોઈ શકો છો 7 થી 8 મિનિટ પછી મમરા છે ડ્રાય રોસ્ટ થઈ ગયા છે। હું તમને એક મમરો તોડીને બતાવું તો તમે અવાજ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી બની ગયા છે। તો બસ આપણા મમરા છે ડ્રાય રોસ્ટ થઈને તૈયાર છે। ગેસ બંધ કરી દેશું અને આ મમરાને આપણે થોડા ઠંડા કરવાના છે। ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી બનાવીશું। तो अहीं एक मिक्सर जार में 1/4 कप जेटली लसणनी कळीओ नाखी देशुं अने त्यारबाद अहीं कश्मीरी मरचुं में 1/3 कप लीधुं छे ए एड करी देशुं। अने हवे थोड़ी तीखाश आवे एनी माटे 1 टेबलस्पून जेटलुं जे रेशम पट्टो मरचुं आवे छे ए एड करी देशुं। अने मीठुं छे आमां 1/2 टेबलस्पून नाखीशुं अने जो तमे पसंद करता होय तो 1/2 टीस्पून जेटलुं संचळ नाखवुं, एनो स्वाद लसणिया ममरामां खूब ज सरस आवशे। हवे बधुं ग्राइंड करी लेवानुं छे। तो आपणो आ पासे लसणिया सेव ममरा बनाववा माटेनी चटनी तैयार है। अहीं मैं तेल है आमां उपयोगमां नथी लीधुं, आवी रीते खाली सूका ज बधा मसाला आपणे एड करीए अने पीसी लेवाना छे। हवे एक आपणे वासणमां आ चटनी है एने काढी लेवानी छे। आ चटनी है थोड़ी दरदरी राखवानी, एकदम फाइन नहीं पीसी लेवानी। हवे आपणे आ वासणमां तेल उमेरीशुं। तो अहीं मैं 6 टेबलस्पून जेटलुं तेल उमेर्युं छे। आ तेल आपणे ठंडू ज उमेरवानुं छे, कारण के गरम तेल में लसणनी चटनी नाखीए तो एनो कलर है डार्क थई जाय। तो हवे पहेला तेल नाखी अने लसणनी चटनी एनी साथे सारी रीते मिक्स करी लेशुं। हवे आ लसणनी चटनी मिक्स थईने तैयार है। तो आ लसणनो काचो स्वाद जतो रहे एनी माटे गैस पर आपणे लो फ्लेम पर आ चटनीने आपणे 5 થી 6 મિનિટ માટે પકાવી લેશું। અને બીજી રીતે કહીએ તો લસણની ચટણીમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે આ ચટણીને પકાવવાની છે। તો ચમચાની મદદથી આ ચટણીને સતત ચલાવતા રહેવાનું અને પકાવી લેવાની છે। આમ કરવાથી લસણનો જે કાચો સ્વાદ છે એ પણ જતો રહેશે અને આપણે જે લસણિયા સેવ મમરામાં શાઈન જોઈએ છીએ એ શાઈન છે એ આમાં તેલ છૂટું પડશે અને જે આપણે પાછળથી આમાં મમરામાં એડ કરીશું ત્યારે આવશે। તો 5 થી 6 મિનિટ જેવો સમય થવા આવ્યો છે અને તેલ છે છૂટું પડવા લાગ્યું છે। તો હવે આપણે આ લસણની ચટણી છે એ તૈયાર થઈ ગઈ છે। ગેસ બંધ કરી દેશું અને તરત ગરમા ગરમ આ લસણની ચટણી છે એ તમારે મમરામાં નથી નાખવાની, થોડી રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાની અને ત્યારબાદ એને એડ કરીશું। તો ગેસ બંધ કર્યા પછી પણ 1-2 મિનિટ માટે ચલાવી લેવાનું। હવે આપણે ચટણી ઠંડી થાય ત્યાં સુધીમાં મમરા ચેક કરીએ। તો તમે જો ઠંડા થઈ ગયા પછી પણ મમરા છે તમે આવી રીતે ભાંગો તો મસ્ત ક્રિસ્પી છે। હવે લસણિયા સેવ મમરા બનાવવા માટે એક મોટા વાસણમાં મમરાને ટ્રાન્સફર કરી લેશું જેનાથી મિક્સ કરવામાં મજા આવે। ત્યારબાદ આપણે સેવ એડ કરવાની છે। તો અહીંયા ચણાના લોટની સેવ છે એ મેં એડ કરી છે 2 કપ। તમને આની રેસીપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, મેં પહેલાં બનાવેલી જ છે। હવે આ સેવ અને મમરાને પહેલાં સારી રીતે મિક્સ કરી લેવાના છે। તો સેવ મમરા મિક્સ થઈ ગયા છે અને લસણની ચટણી પણ ઠંડી થઈ ગઈ છે। હવે આપણે એમાં પહેલાં 2 ચમચા જેટલી લસણની ચટણી છે એને એડ કરી દઈશું। હવે આ લસણની ચટણી છે મમરામાં સારી રીતે કોટ થઈ જાય એની માટે તમે ચમચાની મદદથી મિક્સ કરશો તો સારી રીતે મિક્સ નહીં થાય, એટલા માટે હું તમને અહીં બતાવી રહી છું, પણ જો તમે જોઈ શકો છો સારી રીતે મિક્સ થતા નથી। તો હવે આપણે એકદમ દેશી પદ્ધતિ એટલે કે હાથથી સારી રીતે મિક્સ કરવાના છે અને હળવે હાથે જ મિક્સ કરવાના। હું તમને થોડું સ્પીડમાં બતાવી રહી છું કારણ કે મારે આ વસ્તુ કરતાં 10 મિનિટ જેવો સમય લાગ્યો હતો। તો તમે જોઈ શકો છો મેં વિડીયોને થોડો નાનો કરવા માટે ફટાફટ ફાસ્ટ ફોરવર્ડમાં બતાવ્યું છે। હવે એક વખત ચટણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે તો વધેલી ચટણીને ફરીથી એડ કરીએ। એકસાથે ચટણી એટલે એડ નથી કરતા કારણ કે આપણને મિક્સ કરવામાં મજા ન આવે, તો આવી રીતે ધીરે ધીરે એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું। અને હવે ફરીથી આપણે હળવા હાથે સારી રીતે મિક્સ કરી લેશું। આપણા મમરા એકદમ ક્રિસ્પી હોય છે એટલા માટે વધારે વજન નહીં દેવાનો, બસ પોચા પોચા હાથે આવી રીતે મિક્સ કરતા જવાનું।
તો છે ને એકદમ આસાન લસણિયા મમરા બનાવવા. તમે આ મમરા છે વઘાર્યા વગર પણ ઘરે એકદમ ઓછા તેલમાં આવી રીતે એકદમ શાઇનિંગવાળા અને ચટાકેદાર લસણિયા મમરા ઘરે તૈયાર કરી શકો છો. તો મમરા છે તૈયાર છે. હું હાથ સાફ કરી લઉં અને ત્યારબાદ આપણે આ મમરાને સર્વ કરીએ. આ લસણિયા મમરાને તમે 15થી 20 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. તો આશા રાખું કે તમને રેસીપી જરૂરથી પસંદ આવી હશે અને આ રીતથી એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.